નમસ્તે બાળકો, કેટેલાઇઝર મોડર્ન સ્કૂલ ધોરણ 2 વિષય હિન્દી. આપણે હિન્દી પુસ્તક તમારે પહેલા કાઢવાનું છે. હિન્દી પુસ્તક એમાં તમારે સ્વર ઉ આપણે સ્વર ઉ તો એમાં પુસ્તક पेज नंबर 24 पेज नंबर 24 पुस्तकમાં તમારે પેજ નંબર 24 કાઢવાના છે. એમાં પેજ નંબર 24 માં પઢો ઓર રંગ ભરો, તો કે વાંચો અને રંગ પૂરો. તો એમાં તમારે આવું છે, એમાં તમારે રંગ પૂરવાનો છે. પછી જો આ રહ્યા ઈ બે ઉ છે, અલ્લુ અને ઉસ્તરા, તો એ બે તમારે ટપકાથી જોડી નાખવાના છે. પેન્સિલથી જોડવાના છે. ઉલ્લુ એટલે ઘુવડ અને ઉસ્તરા એટલે અસ્ત્રો. ઉલ્લુ એટલે ઘુવડ અને ઉસ્તરા એટલે ઘુવડ, સોરી ઉસ્તરા એટલે અસ્ત્રો. પછી એમાં તમારે આ ઓમાં તમને ગમતો મનપસંદ ગમે તે રંગ પૂરવાનો છે. પછી એની નીચે છે વાંચો અને લખો. વાંચો અને લખો, તો જો પહેલા એમાં બે ઉ તમારે આપેલા છે અને ત્રણ તમારે ટપકાવાળા આપેલા છે. ઉપરના 4 ખાનામાં અને નીચેના 4 ખાનામાં તમારે જાતે લખવાનો છે. એની નીચે છે અક્ષર વાંચો અને લખો. અક્ષર વાંચો અને
એમાં તમારે લખવાનું છે તો કુ ખુ ગુ હુ ચુ છુ જુ ઝુ ટુ ઠુ ડુ ઢુ પછી એની નીચે કુ ખુ ગુ હુ ચુ છુ જુ ઝુ ટુ ઠુ ડુ અને ડુ પછી એની નીચે તમારે પછી તમારે એમાં પણ આ જે ટપકાવાળી લીટી છે ટપકાવાળા જે લીટી એટલે કે મૂળાક્ષર છે એ તમારે પેન્સિલથી પૂર્ણ કરવાની અને પછી બે લીટીમાં આપણે લખવાના છે તો હું તું થું દુ તું નું ઉ ફૂ પછી એની નીચે છે રૂ લુ ઉ સુ સુ સુ
જાતે મૂળાક્ષર લખવાના છે. તો રૂ, લુ, વુ, સુ, સુ, હું, શું, નું, ત્રુ અને સુ. પછી એની નીચે રૂ, લુ, વુ, સુ, સુ, વુ, શું, નું, ત્રુ અને સુ. તમારે કુ થી શ્રુ સુધીનો મૂળાક્ષર પુસ્તકમાં પેજ નંબર 24 ઉપર આપેલો છે. એક લીટીમાં ટપકાવાળા અને પછીની બે લીટીમાં તમારે જાતે લખવાના છે. પેજ નંબર 24 ઉપર. પેજ નંબર 25 એ આપણે આવતા લેક્ચરમાં જોશું. તો HW માં હિન્દીની નોટમાં આખા પેજમાં ઉ લખવું. હિન્દીની નોટમાં તમારે આખા પેજમાં ઉ લખવાનું. તમારે હિન્દીની જે ડબલ લીટીની નોટ છે એમાં 5 ખાના પાડી નાખવાના. પછી આખા પેજમાં તમારે ઉ લખવાનો છે. અને પીડીએફ પ્રમાણે પુસ્તક પૂર્ણ કરવું.